હેલો. એમ લાગે ને કે આ ફોટો ફ્રેમ હતો, એવું નથી, પણ આ વિશ્વની મોટામાં મોટી ફોટો ફ્રેમ છે કે જેને દુબઈ ફ્રેમ પણ કહેવામાં આવે છે. તો ચાલો આજનો વિડીયો આના ઉપર જ છે. આપણે જોશું કે ફોટો ફ્રેમમાં અંદરથી નજારો કેવો દેખાય છે, બારોબારથી નજારો કેવો દેખાય છે. ગાડીની સાઇઝ તમે જોઈ શકો, એના ઉપરથી તમે અંદાજો લગાવી શકશો કે આ કેવડી મોટી છે. ઝૂમ આઉટ કરી દઉં છું, આવડી મોટી છે. આપણે હમણાં ઉપર જઈને જોઈએ કે ઉપરથી નીચેનો નજારો કેવો દેખાય છે. +1 કેવી રીતે ટિકિટ મળે, શું છે શું નહીં, બધી માહિતી આ વિડીયોમાં મેળવશું. હવે મારી યુટ્યુબ ચેનલ કુબાવત કિશનને સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને દુબઈના બીજા વિડીયો જોવા માટે આપ મારા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી પણ બીજા વિડીયો મેળવી શકશો. આ છે દુબઈનો નજારો, જે દુબઈ ફ્રેમની બાજુમાં આવેલો છે. ખાલી આની સાઈઝ હાવ નીચે ઊભીને જોઈ લ્યો, હજી નીચે જ આવું છે. મોટા માટેનું 50 દિરામ ને નાના છોકરા માટે 12 વર્ષ સુધીના 20 દિરામ, અને 3 વર્ષથી નાના હોય તો એના માટે ફ્રી છે. અહીંયા ટિકિટ કાઉન્ટર છે, ટિકિટ કાઉન્ટરમાંથી લઈને તમને અંદર જવા દઈએ. 2-3 ટિકિટ કાઉન્ટર રાખેલા છે. આવી કંઈક ટિકિટ આવે છે, ટિકિટ લીધા પછી જેવા એન્ટર થાય એટલે આ પ્રકારનું કંઈક વાતાવરણ તમને જોવા મળે ને. ઉપર દુબઈ ફ્રેમમાં એન્ટર થવા જઈ રહ્યા છે. લેટ્સ ગો ઇનસાઇડ. એમ બાકી દુબઈમાં ગોલ્ડ ચમકે કેવું, પણ હોય માં આપણે ઉપર જઈએ તો ટોપી પહેરીએ, ટોપી નીચે પડી જાય. નીચે ઊભીને હું ત્યાં હાવ નીચે ઊભો છું. હાવ નીચે બેઝમેન્ટ થાય છે. ગુડ મોર્નિંગ. ઓકે, હેલો. ફોટો પાડવો, ફોટો પાડી જાય પછી હવે નીકળવા ટાણે જોઈએ કે કેવો ફોટો આવે. સીડી ચાલુ છે, સીડીમાં વહી જાય શું. About the history of Dubai 50 years ago. The end of the museum, there is lift and going to the top. Enjoy your blessing. થેન્ક યુ. ત્યાં ધુવાળ જ છે જે આપણે રેમ્બો બનાવે છે. LED પ્રકારની ફિટ કરી. 50 વર્ષ પહેલાંનું દુબઈ કેવું હતું એ વસ્તુ અત્યારે ડિસ્પ્લે થાય છે. આખું મ્યુઝિયમ બનાવવા આવ્યું છે. મ્યુઝિયમ જોતાં જોતાં તમારે વહી જવાનું. અહીં નીચે સેન્સર લગેલા છે. સેન્સર ઉપર જેવો તમે હાથ ફેરવો એ પ્રકારનું સીધું મટીરિયલ આવી જાય. અહીંયા કાંઈ નથી, જો અહીંયા સેન્સર ઉપર હાથ ફેરવું એટલે સીધું ચાલુ થઈ જાય. એટલે એ આવી સિસ્ટમ ઓફ છે અહીંયા ઉપર, એવું બધું છે. આ બ્લોગ મને એમ થાય છે કે બહુ મોટો બનશે, પણ જોવાની તમને પણ મજા આવશે. આમાં આખી દુબઈની ટ્રાવેલ હિસ્ટ્રી બતાવે છે કે કેવી રીતે દુબઈનું આખું ડેવલપિંગ થયું. એ તમે જેવી રીતે હાથ ફેરવો એ પ્રમાણે આખું એનું સાલ બદલતું જઈએ. આખી આ સિસ્ટમ જે આપણે હજી એટલું નથી વેચશું, એનું આખું લખાઈને આવતું રહીએ કે ક્યારે શું થયું. એક સાથે લિફ્ટમાં જઈ શકીએ કે કેટલા લોકો છે સમાઈ શકે તે આપણે જોઈએ. દુબઈ લગભગ દેખાઈ જાય એટલું ઉપર જાય છે. 40 સેકન્ડ લાગી પૂગતા. Yeah,
Dubai frame. Maya, Maya בבקשה. לא, לא, לא. Maya. નીચે જોવે નહીં હો કોઈ. આ છે દુબઈ ફ્રેમનો ઉપરનો નજારો કે જે આખું ઉપર નીચે કાચનું બનેલું છે. અહીંયા તમે જેવો પગ મૂકો હાલતા હતા એટલે નીચેનો નજારો તમને જોવા મળે કે કેવું આખું આખું ટ્રાન્સપરન્ટ. ઉપરથી કંઈક અમુક રીતે કંઈક આખો સામે બુર્જ ખલીફા દેખાય છે અને ગાડીઓ જોઈ લો કેટલી નાની દેખાય. ઉપર આખું કાચનું છે અને સામે ઊંચી બિલ્ડિંગ દેખાય છે બુર્જ ખલીફા ને આખું દુબઈ. અને અહીંયા આવી રીતે આવો તો આમ અંદર દુબઈ ફ્રેમનો નજારો. પૈસા વસૂલ છે. એક વખત તો અહીંયા દુબઈમાં આવ્યા હોય તો એક વખત અહીંયા આવવું જ જોઈએ. જ્યાં વિડીયોની સ્ટાર્ટિંગમાં વિડીયો હતો જે તમે ઇન્ટ્રો જોયો જો ઓલો ભાઈ દેખાય છે સાયકલ લઈને જાય એટલે ત્યાંથી વિડીયો બનાવેલો હતો અને અત્યારે અંદર આવી ગયો છું તો એ જગ્યા કંઈક આવી દેખાય છે. શૂટિંગ એ ઉતારવાની છૂટ. वन एंड ओनली दुबई का नजारा देखो बहुत बढ़िया. સાવ એકલો છું લિફ્ટમાં. દુબઈનો નજારો તમે જોઈ શકો મારી પાછળ. 150 મીટરથી સીધા નીચે આવીએ છીએ. લગભગ 40 સેકન્ડ જેવું થાય છે નીચે ઉતરતા. આ તમે જોયું દુબઈ ફ્રેમ. કેવો હતું, કેવો અનુભવ રહ્યો તમે જણાવજો ચોક્કસ. બાય. આજના દુબઈમાં આપણે એન્ટર થવા જઈ રહ્યા છીએ કે જે આજનું દુબઈ છે. જે પહેલાં જોયું હતું સ્ટાર્ટિંગમાં એ જૂનવાણી દુબઈ હતું. દુબઈ ફ્રેમને લગતું કંઈ તમારી યાદગીરી લઈ જાવી હોય ત્યાંથી યાદગીરી લઈ જઈ શકો છો. બોલપેનનું છે, ઘણું બધું છે. પેપર વેટ છે, કિચન.
નીકળીએ. બારોબાર નીકળતા જોઈ લ્યો કેટલી ઊંચી અધર આપણે હતા, 500 ફૂટ અધર હતા. જે ઓલા ચોખ્ઠા દેખાય છે એમાં આપણે હતા. ત્યાંથી ફોટો ને વિડીયો ત્યાંથી પાડેલો હતો.